હાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ તળાજા ગણપતિ જોવા માટે. તો તમને હું ગણપતિ બતાવીશ. નાના મોટા નાના ગણપતિ કેટલા છે જો. જો મિત્રો, અલગ અલગ રેન્જમાં તમને મોટા ગણપતિ, સારામાં સારા ગણપતિ સસ્તી અને સારા રેન્જમાં મળી રહી. જો મિત્રો, નાના ગણપતિ છે. આ તળાજા મામલતદારની બાજુમાં છે આખી માર્કેટ ગણપતિની સ્પેશિયલ. તમે પણ આવીને લઈ જાઓ. જો અલગ અલગ ગણપતિ બધા જોરદાર સસ્તી રેન્જમાં અને સારા ગણપતિ તમને મળી રહી. નાના છે, મોટા છે. તમે પણ મિત્રો આવીને લઈ જાઓ. સારામાં સારા ગણપતિ 100 રૂપિયામાં. ઓલા પાછળના છે 200, આગળના છે નાના 100 માં. આ બધા 100 માં. કેવા જોરદાર ગણપતિ. જો મિત્રો, આ ગણપતિ નાના છોકરાઓ માટે પ્રિય અને જોરદાર, નાના છોકરાને ગમતા ગણપતિ. તો મિત્રો, અહીંયા પણ કેટલા સરસ મજાના ગણપતિ મળી રહી છે. જો જોરદાર બધા કેવા સરસ મજાના મસ્ત ગણપતિ. તો ભરપૂર અલગ અલગ ડિઝાઇનમાં મળી રહી છે. પ્રોપર તળાજા મામલતદારની બાજુમાં રોયલ ચોકડી પાસે આખી માર્કેટ ગણપતિની છે. આવો તળાજા આવો ને ગણપતિ લઈ જાઓ. જો સાવ નાના ગણપતિ, નાના છોકરાને રમવા માટે. જો મિત્રો, મોટામાં મોટા ગણપતિ. જો જોરદાર. થોડા મોટા મારી કરતા મોટા છે. મોટી હાઈટમાં અને જોરદાર ગણપતિ. એકવાર આવો તળાજા. જો અલગ અલગ ડિઝાઇનમાં ગણપતિ દાદા ઉંદર માથે બેઠા એવી મૂર્તિ. જો અલગ અલગ ડિઝાઇનમાં મોટા ગણપતિ દાદાના માથા નાગ દાદા. જો જોરદાર છે ને. અવશ્ય આવો તમે તળાજા અને લઈ જાઓ મૂર્તિ. અવશ્ય આવો તળાજા અને લઈ જાઓ મૂર્તિ. જો અલગ અલગ ગણપતિ દાદા મોટી હાઈટમાં, ઊંચા મોટા હાઈટમાં. ખરેખર જોરદાર છે ને. જો જોરદાર ગણપતિ છે. આવો તમે લઈ જાઓ. જોરદાર ગણપતિ ખરેખર. જો ભરપૂર ગણપતિ જોવા મળી રહી છે અહીંયા. જો મિત્રો, આપણે બીજી દુકાન આવેલા છે. અહીંયા અલગ અલગ કેટલી દુકાનો છે, ઘણી પણ 10-15 દુકાનો છે. તો ઘણી બધી દુકાનો છે. ઘણા બધા ગણપતિ છે, તમે લઈ શકો છો. તો મિત્રો, આ હતી તળાજાની ગણપતિ માર્કેટ. તો તમે પણ લેવા આવો ગણપતિ. અને સારા ગણપતિ સરસ મજાના છે. તમે પણ અવશ્ય આવો લેવા. તો મારા આવો બીજો વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તમે મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો
જય મા મોગલ.